गुड मॉर्निंग, जय श्री कृष्ण। भारत में आपणे धार्मिक वारसो आपणे जोता हता। कयो वारसो? धार्मिक वारसो आपणे जोयो के भारतीय साहित्यनो वारसो। एना त्रण विभाग पाडवामां आव्या हता, एमां आपणे धार्मिक वारसो जोयो। हवे बीजो वारसो धर्मेतर साहित्य, तेना विशे आपणे वात करवानी छे। के जेमनी विषय वस्तु धर्मनी बहार छे, तेवा साहित्यिक ग्रंथों धर्मेतर साहित्य तरीके ओळखाय छे। धर्मेतर साहित्य एटले शुं? के जेमनी विषय वस्तु धर्मनी बहार, के कोई धर्म में आवेली नथी, धर्मनी बहार आवेली छे, जे एवा ग्रंथों छे तेनी आपणे अहींया वात करवानी छे। तेमां मोटे भागे काव्यो, नाटकों, प्रशस्तिओ एटले के वार्ताओ, अथवा तो एने मनुस्मृतिओ कहेवाय, व्याकरण ग्रंथों अने स्मृतिओनो समावेश थाय छे। आ स्मृतिओ ए भारतना कायदा ग्रंथो छे, के आ स्मृति छे ते भारतना शुं छे? कायदा ग्रंथ छे, जेमां मनुस्मृति, याज्ञवल्क्य स्मृति अने नारद स्मृतिनो समावेश थाय छे, अने कौटिल्यनुं अर्थशास्त्र पण एक कायदा ग्रंथ छे। के कायदा ग्रंथमां कोनो कोनो समावेश थाय छे एवो सवाल पूछाय, तो सौ प्रथम मनुस्मृति आवे, त्यारबाद आवशे याज्ञवल्क्य स्मृति अने नारद स्मृति। के एनो शेमां समावेश थाय छे? तो के भारतना कायदा ग्रंथनोमां समावेश थाय छे। प्राचीन भारतमां मोटा प्रमाणमां नाटको अने काव्योनी रचना थई हती। के प्राचीन समयमां भारतनो जे प्राचीन काळ हतो तेमां नाटकों ने काव्यों की रचना थई हती, जेमा महाकवि भास, कालिदास, शूद्रक, भारवी जेवा महान साहित्यकारों जोवा मळे छे। के प्राचीन भारत में कया कया महान साहित्यकारों जोवा मळे छे जेमणे नाटकों ने काव्यों की रचना करी हती? तो एवा महाकवि भास, कालिदास, शूद्रक, भारवी जेवा महान साहित्यकारों समावेश थाय छे। आवा अगत्यना महाकाव्यों अने नाटकों में अभिज्ञान, शांकुतलम, रघुवंशम, मेघदूतम, किरातार्जुनियम, स्वप्नवासवदत्तम अने मुच्छकटिकम वगैरेनो समावेश थाय छे। के अगत्यना महा प्राचीन भारतना अगत्यना महाकाव्यों अने नाटकों में शेनो समावेश थाय छे एवो सवाल पूछाय छे? तो एमां शुं आवशे? अभिज्ञान शांकुतलम, त्यारबाद रघुवंशम, मेघदूतम, किरातार्जुनियम, स्वप्न वासवदत्तम अने मृच्छकटिकम वगैरेनो समावेश थाय छे। छेमा? तो के प्राचीन भारतना महाकाव्यो अने नाटकोमां। दक्षिण भारतमां एक विशिष्ट साहित्य जेने संगम साहित्य कहेवामां आवे छे। के दक्षिण भारतमां एक विशिष्ट साहित्य तरीके संगम साहित्य कहेवामां आवे छे, कि तेनी रचना ईस्वीसनी प्रथम त्रण सदीओमां थई हती। एवो सवाल पूछाय कि संगम साहित्यनी रचना क्यारे थई हती? तो कि ईस्वीसनी प्रथम त्रण सदीओमां थई हती। मदुराईमां त्रण संगम एटले के सभामां 1600 जेटला लोककवियोए वीर काव्योनी रचना करी हती। मदुराईमां त्रण संगम एटले के त्रण सभामां 1600 जेटला लोककवियोए कया काव्योनी, वीर काव्योनी रचना करी हती? आ साहित्यमां शिल्पदिक्कारम, मणिमेखलाय खूबज अगत्यना ग्रंथ छे। कया साहित्यमां? तो के जे वीर काव्योनी रचना करी हती तेमां शिल्पदिक्कारम अने मणिमेखलाय ते खूबज अगत्यना छे। त्यार पछी छे संस्कृत भाषामां सर्वश्रेष्ठ व्याकरण ग्रंथ पाणिनीनुं अष्टायी छे। कोनुं? पाणिनीनुं। संस्कृत भाषामां सर्वश्रेष्ठ व्याकरण ग्रंथ कयो? तो के पाणिनी। कोण हता? साहित्यकार, अने एनું અષ્ટાધ્યાયી છે। પાણિનીનો વ્યાકરણ ગ્રંથ કયો છે? અષ્ટાધ્યાયી। એવો સવાલ પૂછાય કે સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ છે તે પાણિનીનું અષ્ટાધ્યાયી છે, જે ઈસવીસન પૂર્વને 5મી સદીમાં રચાયું હતું। કે અષ્ટાધ્યાયી વ્યાકરણ ગ્રંથ છે તેની રચના ક્યારે થઈ હતી? તો કે પૂર્વ 5મી સદીમાં થઈ હતી, ઈસવીસન પૂર્વે 5મી સદીમાં તેની રચના થઈ હતી।
અશોકના શિલાલેખો પણ પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સમાજમાં વહીવટીતંત્રો તથા બૌદ્ધ ધર્મને નૈતિક નિયમો વિશે માહિતી આપે છે. કે અશોકના જે શિલાલેખ છે, અશોકના શિલાલેખ શેના વિશે માહિતી આપે છે? તો કે પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટતંત્ર તથા બૌદ્ધના નૈતિક નિયમો. શોર્ટમાં આપણે યાદ રાખવું કે અશોકના શિલાલેખો છે તે શેના વિશે માહિતી આપે છે? તો કે મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્ર વિશે અને બૌદ્ધ ધર્મના નૈતિક નિયમો વિશે માહિતી આપે છે. ગુપ્તકાળમાં પ્રશસ્તિ કાવ્યો અને ગ્રંથોનો ઘણો વિકાસ થયો હતો. કયા કાળમાં? ગુપ્તકાળમાં પ્રશસ્તિ અને કાવ્ય ગ્રંથોનો વિકાસ થયો હતો. સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશસ્તિના લેખક હરિસેન હતા. કે સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશસ્તિ જે લખવામાં આવી હતી, જે ગ્રંથ લખવામાં આવ્યો હતો, તેના લેખક કોણ હતા? તો કે હરિસેન હતા. પ્રયાગ પ્રશસ્તિના લેખક કોણ હતા? હરિસેન. પ્રયાગ પ્રશસ્તિ કોના સમયમાં લખાણી હતી? તો કે સમુદ્રગુપ્તના. તો ઉદયગીરીની ચંદ્રગુપ્ત દ્વિતીયની પ્રશસ્તિના લેખક, ઉદયગીરીની ચંદ્રગુપ્ત દ્વિતીયની પ્રશસ્તિના લેખક કોણ હતા? વીરસેન હતા. વીરસેન ગાબા સાબા હતા. ચંદ્રગુપ્તની દ્વિતીય, ચંદ્રગુપ્ત બીજો, એની પ્રશસ્તિના લેખક કોણ હતા? વીરસેન સાબા. બાણે હર્ષચરિતમાં હર્ષની પ્રશસ્તિ કરી હતી. કોણે? બાણભટ્ટે. બાણે, બાણે એટલે બાણભટ્ટ વિશે વાત કરવામાં આવે છે. કે બાણભટ્ટે હર્ષચરિતમ કહે છે. હર્ષવર્ધન હતો, તેનું ચરિત્રની પ્રશસ્તિ કોણે કરી હતી? તો કે કવિ બાણભટ્ટે. ત્યાર પછીનો ત્રીજો ભાગ છે વિદેશી મુસાફરોના વર્ણનો. ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે. ભારતમાં સદીઓથી કે ઘણા સમયથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા હતા, જેમણે પોતાના ભારત પ્રવાસ વર્ણનો લખ્યા છે. કે તેણે જે ભારતમાં પ્રવાસ કર્યો હોય ને, જે ભારતની સંસ્કૃતિ, ભારતનો વૈભવ જોયો હોય, તેનું એને વર્ણન કર્યું છે. તેમની આ પ્રવાસ નોંધોમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની માહિતી મળે છે. આવા મુસાફરોમાં ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેલા ગ્રીક એલ્ચી મેગેસનીસ ખૂબ જ અગત્યના છે. કે આવા મુસાફરોમાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં, કોના સમયમાં? ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં, એટલે કે દરબારમાં રહેલા, દરબારમાં રહેલા કોણ, કયા મુસાફર રહેતા? ગ્રીક એલ્ચી મેગેસનીસ, તે ખૂબ જ અગત્યના છે. તેમણે ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો હતો. ઇન્ડિકા નામનો ઉત્કૃષ્ટ ગ્રંથ કોણે લખ્યો હતો? તો કે ગ્રીક એલ્ચી મેગેસ્થનીસ નામના વ્યક્તિએ લખ્યો હતો, જેમાં મૌર્ય યુગ વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. કે ઇન્ડિકા નામનો જે ગ્રંથ લખ્યો હતો તેમાં શેના વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય? તો કે મૌર્ય યુગ વિશે આપણને માહિતી મળે છે. એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. તો કે ભારતના બંદરો વિશેની માહિતી આપણને ક્યાંથી મળે છે? તો કે ગ્રીક નાવિક ટોલેમીએ જે ભૂગોળ ગ્રંથો લખ્યા હતા, કે જે ભૂગોળ વિશે ગ્રંથ લખ્યા હતા, તેમાં ભારતના બંદરોની માહિતી આપણને મળે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલા ચીનના મુસાફર ફાહિયાને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર યુઅન શ્વાંગ, તત્કાલીન ભારતીય સમાજ જીવન, ત્યારના શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલું છે. કોના સમયમાં? ચંદ્રગુપ્ત બીજાના સમયમાં આવેલ ચીની મુસાફરનું નામ શું હતું? ફાહિયાન. અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં કયો ચીની મુસાફર આવ્યો હતો? તો કે યુઅન શ્વાંગ, જે આપણે આગળ ભણ્યા. તો આ બેના સમયમાં જે આ બે મુસાફરો આવેલા હતા, તેણે ભારતમાં, ભારતમાં લોકોનું સમાજ જીવન, ત્યારના શાસકો અને ત્યારની સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલું છે. અદ્ભુત ગ્રંથોમાં અદ્ભુત રીતે તેને ચિત્રેલું છે. ત્યાર પછીનો નવો ટોપિક છે વેપારીઓ અને નવા માર્ગો. શેના વિશે વાત કરવાની છે? આપણે વેપારની વાત, વાણિજ્ય અને વેપારની વાત કરવાની છે. અને નવા માર્ગો, કે કયા કયા માર્ગે વેપાર થતો હતો એના વિશે આપણે વાત કરવાની છે. પ્રાચીન સમયમાં
भारत विविध चीज वस्तुओं तेमज विदेशों साथे व्यापार वाणिज्य में मोखरे हतु ने व्यापार ना कारणे भारत की आर्थिक समृद्धि शिखरे हती। शिखर एटले के टोच ऊपर हती, सौथी आर्थिक समृद्धि हती ते सौथी वधारे सारी हती। देश विदेश साथेनो व्यापार जमीन मार्ग अने समुद्र मार्गे थतो हतो। एवो सवाल पूछाय के प्राचीन समय में देश विदेश साथेनो व्यापार भारत कया कया मार्गे करतु हतु, तो के जमीन मार्गे अने समुद्र मार्गे करतु हतु। लोथल छे ते हड़प्पीय संस्कृति नु सौथी मोटू बंदर छे। एवो सवाल पूछे के हड़प्पीय संस्कृति नु सौथी मोटू बंदर कयुं, तो के लोथल। आ बधी वस्तु याद राखवानी छे, पछी परीक्षा में पूछाय। लोथल में बंदर नी गोदी डाई डॉकयार्ड वहाणना धक्का अने वखारना अवशेषो मळ्या। लोथल में बंदर नी गोदी डोकियाण वहाणना, कया वहाणना? गोदी डोकियाण वहाणना धक्का अने वखारना अवशेषो मळ्या छे, जे दरियाई वाहन व्यवहार नी माहिती आपे छे। के दरियाई वाहन व्यवहार नी माहिती क्यांथी आपणने मळे छे, एवो सवाल पूछाय, तो के लोथलना बंदरे थी। त्यांथी आपणने कया कया अवशेषो मळ्या हता? ते गोडी डोकियाण नामनुं वहाण હતું એના, અને ત્યારે અહીંયા વખાર હતી તેના આપણને અવશેષો મળ્યા છે, જેનાથી શું સાબિત થાય છે કે દરિયાઈ વાહન વ્યવહારની આપણને માહિતી મળે છે। લોથલમાં લોકો માટીકામના વિવિધ ઘાટના વાસણો અને વિવિધ પ્રકારના દરદાગીના બનાવતા હતા। કે લોથલના લોકો માટીકામના શું બનાવતા હતા? વાસણો બનાવતા હતા અને દાગીના પણ બનાવતા હતા। શેના? માટીના। શેલખડી, છીપ અને હાથી દાંતમાંથી બનાવેલ મણકાઓનો વેપાર થતો હતો। મણકાઓ શેમાંથી બનતા હતા? તો કે શેલખડી, છીપમાંથી અને હાથીના દાંતમાંથી બનાવવામાં આવતા હતા। ભારતના મરીમસાલા અને કિંમતી પથ્થરોની વિશેષ માંગ હતી, કે ભારતમાં જે મરીમસાલા તૈયાર થતા હતા અને ભારતના કિંમતી પથ્થરોની વિશેષ માંગ રહેતી હતી। ક્યાં રહેતી હતી? તો કે વિદેશમાં રહેતી હતી। ત્યાર પછી ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી સુતરાવ કાપડ, રેશમી કાપડ અને મસાલાની નિકાસ થતી હતી। કે ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી, ક્યાં સુધી? યુરોપ સુધી। કે ભારતથી યુરોપ કઈ કઈ વસ્તુ? તો કે સુતરાવ કાપડ, રેશમી કાપડ અને મસાલાની શું થતી હતી? નિકાસ થતી હતી। નિકાસ કોને કહેવાય? સવાલ પૂછાય, નિકાસ કોને કહેવાય? તો કે આપણા દેશમાં, કે ભારત દેશમાં કોઈ પણ વસ્તુનું ઉત્પાદન થાય છે અને એ ઉત્પાદન કોઈ બીજા દેશમાં જાય અને ત્યાં તેનો વેપાર કરવામાં આવે છે, તો તેને શું કર્યું કહેવાય? નિકાસ કરી કહેવાય। ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ જેવા આંતરરાષ્ટ્રીય બંદરો, પ્રાચીન સમયમાં આંતરરાષ્ટ્રીય બંદરો કયા કયા હતા? તો કે ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ આંતરરાષ્ટ્રીય બંદરો હતા, અને એના માધ્યમથી વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં સુતરાવ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના એટલે કે રસાયણ, ઇમારતી લાકડાની નિકાસ થતી હતી, કે પૂર્વ અને પશ્ચિમ ભાગમાં, જ્યારે સોનું, ચાંદી અને અન્ય ચીજોની આયાત થતી હતી। આયાત એટલે શું થાય? સોનું, ચાંદી અને અન્ય દેશોની આયાત થતી હતી, કે બીજા દેશમાંથી આપણા દેશમાં સોનું અને ચાંદી અને અન્ય જે ચીજો હતી તેની આયાત થતી, એટલે કે ત્યાંથી આપણા દેશમાં આવતું હતું। ચીનથી વેપાર અર્થે કેટલાક લોકો દૂરના વિસ્તારોમાં પગપાળા કે ઘોડા ઉપર જતા હતા। ચીનથી વેપાર માટે, શેના માટે? વેપાર માટે કેટલાક લોકો દૂરના વિસ્તારોમાં પગપાળા એટલે કે ચાલીને જતા હતા અથવા તો ઘોડા પર બેસીને જતા હતા। તેઓ સાથે રેશમ કાપડ પણ લઈ જતા હતા। શા માટે રેશમ કાપડ લઈ જતા હતા? વેપાર કરવા માટે। તેઓ જે માર્ગે મુસાફરી કરતા હતા તે માર્ગે રેશમ માર્ગ એટલે કે સિલ્ક રૂટ તરીકે જાણીતો બન્યો હતો। કે જે માર્ગે તે લોકો ચાલતા હતા તે રેશમ માર્ગ અથવા તો સિલ્ક રૂટ તરીકે જાણીતો બન્યો। શા માટે? કારણ કે તે સાથે કયું કાપડ લઈ જતા હતા? રેશમનું કાપડ લઈ જતા હતા, એટલા માટે। મુખ્યત્વે ચીન, ભારત,
ईरान, अरबस्तान, ग्रीक अने रोमनना वेपारीओ आ वेपार मार्ग साथे संकळायेला હતા। એવો સવાલ પૂછાય કે રેશમ માર્ગ હતો તેની સાથે કયા કયા દેશો સંકળાયેલા હતા, તો કે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન, ગ્રીક અને રોમ ના વેપારીઓ આ વેપાર માર્ગ સાથે સંકળાયેલા હતા। દક્ષિણ ભારતના બંદરો કાળા મરી અને અન્ય તેજાના એટલે કે રસાયણની નિકાસ માટે ખૂબ જ જાણીતા અથવા તો મુખ્ય કેન્દ્રો હતા। કે દક્ષિણ ભારતના બંદરો છે તે કાળા મરી માટે અને તેજન એટલે કે રસાયણો માટે ખૂબ જ જાણીતા હતા। આ બધી વસ્તુ આપણે યાદ રાખવાની છે। સૌથી પહેલાં આપણે શું જોયું, ધર્મેતર સાહિત્ય વિશે વાત કરી કે ધર્મેતર સાહિત્ય એટલે કે આ ધર્મેતર સાહિત્ય કેવું છે કે જે ધર્મની બહાર આવે છે, ધર્મની બહારની વસ્તુઓ કે વ્યાકરણ ગ્રંથો લખ્યા, પ્રશસ્તિઓ એટલે કે કોઈની આખી જીવનચરિત્ર લખાયેલું હોય છે, નાટકો કાવ્યો લખાયેલા હોય છે, ત્યારબાદ મનુસ્મૃતિ છે, યાજ્ઞવાસલ સ્મૃતિ છે, નારદ સ્મૃતિ છે, કાયદા ગ્રંથો છે, કૌટિલ્યનું અસ્ત્રાસ્ત્ર શું છે, કાયદા ગ્રંથ છે તે આપણે જોયું, કેટલા કેટલા કવિઓ હતા, કેટલા કેટલા કયા કયા સાહિત્યકારો હતા, કઈ કઈ વસ્તુની રચના કરી હતી, ક્યારે ક્યારે તે રચાયું હતું, તે બધી આપણે વિવિધ માહિતી આપણે આમાંથી મેળવી। ત્યારબાદ વિદેશી મુસાફરો વિશે આપણે વર્ણન કર્યું કે વિદેશી મુસાફરોના વર્ણન વિશે આપણે જોયું કે તે લોકો વિદેશમાંથી ભારતમાં આવ્યા, ભારતમાં તેણે પ્રવાસ કર્યો અને પ્રવાસ કરી અને તેણે જે જે વસ્તુ જોયું તે ભારતની સંસ્કૃતિ જોઈ, ભારતની સમૃદ્ધિ જોઈ અને ભારતમાં જે લોકો રહેતા હતા તેની રહેણી કેણી જોઈ અને તેનું ચિત્રણ એણે કેવી રીતે કર્યું એ પણ આપણે જોયું અને આપણે વેપારીઓ અને નવા માર્ગો પણ જોયા કે કયા કયા વેપાર થતા હતા, શેના શેના વેપાર થતા હતા, કઈ કઈ વસ્તુની નિકાસ થતી હતી, કઈ કઈ વસ્તુની આયાત થતી હતી તે બધું આપણે જોયું। ત્યાર પછીનો ટોપિક છે પ્રાચીન ભારતમાં ચિત્રકલા। આ ચિત્રકલા ટોપિક છે તે હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાનો છે। તો ન સમજાય તો વિડીયો બીજી વાર જોઈ લેવો અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ધર્મેતર સાહિત્ય છે તે એક બે વાર આપણે વાંચવું ફરજિયાત છે, કારણ કે તમે બે ત્રણ વાર વાંચશો તો જ તમને યાદ રહેશે। ચલો જય શ્રી કૃષ્ણ, જય હિન્દ।